આયુષ્યને સવારે સ્કૂલે જવા માટે નીકળેલો, પછી એક વાગે પાછો ના આવ્યો. પણ ફિલ્મ જગત રિલીઝ થઈ ચૂક્યું છે. જે લોકોએ પણ આ ફિલ્મ નથી જોયું તે લોકો આ ફિલ્મ જોવા એકવાર જરૂર જાજો. હું ફિલ્મને ફૂલ રિકમેન્ડ કરીશ, કારણ કે આ મૂવી એકવાર જોવાલાયક જરૂર છે. અને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આ રીતની ફિલ્મ ખૂબ જ ઓછી બનતી હોય છે. યશ સોનીની આ ફિલ્મ 3 મહિના દિવસે રિલીઝ થઈ હતી. ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો પોલીસ સ્ટેશનમાં એક નાના બાળક આયુષ્યની મિસિંગ કમ્પ્લેન તેમના વાલી લખાવે છે, જેને ઇન્વેસ્ટિગેશન કરવા PSI જગત પંડ્યા, જેનો રોલ યશ સોની નિભાવી રહ્યા છે, તે આપણને દેખાય છે. આ મિસિંગ કમ્પ્લેનની ઇન્વેસ્ટિગેશન કરતા જગત પંડ્યાને દેખાય છે કે આવી ઘણી કમ્પ્લેનો પેન્ડિંગમાં પડી છે, જેમાં ઘણા બાળકો નથી મળ્યા. ફિલ્મ આગળ શું થશે તે તમે ફિલ્મ જોઈને જાણશો તો વધારે મજા આવશે. ફિલ્મની કાસ્ટની વાત કરીએ તો યશ સોની એસ જગત પાંડ્યાનો રોલ નિભાવી રહ્યા છે, ચેતન દયા એસ ભાવિક વ્યાસનો રોલ નિભાવી રહ્યા છે, રિધિ યાદવ કબીર દયાલ એસ આયુષ શુક્લાનો રોલ નિભાવી રહ્યા છે, ને ધરા જયંગ પણ આપણને આ ફિલ્મના રોલમાં દેખાવામાં મળવાના છે. મારી અપેક્ષા મુજબ આ ફિલ્મ ગુજરાતી સિનેમાને એક અલગ એંગલથી રજૂ કરશે. સિનેમેટોગ્રાફી, સંગીત અને અભિનયની કળા ફિલ્મની સકારાત્મક બાજુઓ ધ્યાનમાં લાવતી દેખાય છે. આગળ વધુ, મૂવી સીધી તપાસ સાથે શરૂ થઈ છે. ફિલ્મની પ્રક્રિયાના ફિલ્મના મિડલમાં ખૂબ જ ધીમી પડી જઈ છે ઇન્વેસ્ટિગેશન. બીજી તરફ વિલનની સ્ક્રીન ટાઈમ ખૂબ જ ઓછો હતો, કે ડાયરેક્ટરે ગુનેગારને લાક્ષણિકતા દર્શાવવામાં નિષ્ફળ ગયા હતા તે તો આપણને આ ફિલ્મ જોયા પછી જ ખબર પડશે. તેનાથી નિરાશ વિલનની ક્રૂરતા સાથે વધુ સ્ક્રીન ટાઈમ દર્શકોને ધ્યાન ખેંચવા માટે આ ફિલ્મને અંતર PIની વેદના સાથે વધુ સમજાવવા માટે આવ્યું છે. આઈ વોઝ એક્સપેક્ટેડ સી મોર લાઇક ધીસ મૂવી. હું ફિલ્મો જોવા માટે ઉત્સાહિત હતો, કારણ કે આ ફિલ્મ એક ક્રાઇમ થ્રિલર ફિલ્મ હતી અને ગુજરાતી ક્રાઇમ થ્રિલર ફિલ્મ ઓછા છે. ફિલ્મના મિડલમાં તેમને એવું લાગશે કે તે આપણાને રોમાંચ આપવાની નિષ્ફળ ગઈ છે. આપણને ઈચ્છતા હતા એવી આ ફિલ્મ આપણને બરાબર મજા નથી આવી રહી. ગુનેગારનો વધુ સ્ક્રીન ટાઈમ ન હતો. ગુનેગારનો વધુ સ્ક્રીન ટાઈમ સાથે તે વધુ સારી બની શકતી હતી. તો મિત્રો, આ હતો મારો આજનો આ વિડીયો. વિડીયોમાં જો મારાથી કંઈ છૂટી ગયું હોય તો તમે કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન બેલને ઓન કરવો ભૂલશો નહીં.